મોમેન્ટ વી આર જે ક્ષણે આપણે મનુષ્ય તરીકે જન્મ લઈએ ત્યારથી જ કંઈક રીતે આપણું જીવન જટિલ થઈ જાય છે. જો આપણે આ ગ્રહ પર બીજા કોઈ પ્રાણી તરીકે આવ્યા હોત તો જીવન ખરેખર સરળ હોત. ખાવાનું, સુવાનું, પ્રજનન કરવાનું અને એક દિવસ મૃત્યુ પામવાનું. હવે આપણે તે બધી જ વસ્તુઓ કરવી પડે છે, પણ કોઈક રીતે અત્યારે તમે જ્યાં છો, જ્યાં પણ તમે હો, તે પૂરતું નથી, ખરું ને? તમે અત્યારે જ્યાં છો તેનાથી થોડું વધારે થવા માંગો છો. જો તમે ફક્ત પૈસા જ જાણો છો તો કદાચ તમે થોડા વધારે પૈસા વિશે વિચારી રહ્યા છો. જો તમે માત્ર સુખ જાણો છો, કદાચ થોડું વધારે સુખ, શક્તિ, થોડી વધારે શક્તિ. લગભગ બધા જ અત્યારે જે છે તેનાથી થોડું વધારે થવા ઈચ્છે છે. ઈચ્છવાની પ્રક્રિયા સતત ચાલી રહી છે. ભલે તમે કામ પર જઈ રહ્યા હો, કે તમે બારમાં જઈ રહ્યા હો, કે તમે મંદિરે જઈ રહ્યા હો, કે તમે લગ્ન કરી રહ્યા હો, કે તમે બાળકો પેદા કરી રહ્યા હો, તમે યુનિવર્સિટીમાં ભણી રહ્યા હો, જીવનના આ બધા જ પ્રયત્નો બધું જ આનંદની શોધ માટે છે, ખરું છે કે નહીં? છેલ્લા 100 વર્ષોમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગથી આપણે આ ગ્રહનો ચહેરો જ બદલી દીધો છે. આજે આપણી પાસે બધા જ પ્રકારના આરામ અને સગવડો છે જેની બીજી કોઈ પેઢીએ ક્યારેય કલ્પના પણ ન કરી હોય. આપણે ચોક્કસપણે આ ગ્રહ પરની સૌથી આરામદાયક પેઢી છીએ, ખરું કે નહીં? પણ શું આપણે સૌથી આનંદિત પેઢી પણ છીએ? તો તે કામ નથી લાગ્યું. દરેક જીવ, એક છોડથી લઈને પ્રાણી સુધી, મનુષ્ય સહિત બધાએ જ આ આરામ અને સગવડ ઊભી કરવા માટે ખૂબ મોટી કિંમત ચૂકવી છે, અને આજે આપણે ખુશ પણ નથી. તો તેનો શું મતલબ? આજે આપણે દુનિયાને ઘણી રીતે તૈયાર કરી છે જેથી તે આપણી માટે વધુ સારી રીતે કામ કરે, ખરું છે કે નહીં? આપણે આપણા પોતાના વિશે કશું જ કર્યું નથી. હવે તેના તરફ જોવાનો સમય છે, નહીં? છેલ્લા 24 કલાકમાં તમે આનંદી કેટલી ક્ષણો જોઈ? જ્યારે તમે 5 વર્ષના એક બાળક હતા ત્યારે 24 કલાકમાં આનંદી કેટલી બધી ક્ષણો તમે જાણતા હતા? કોઈ કારણસર આખું સમીકરણ જ ઊંધું થઈ ગયું છે. તમે ક્યાં છો તે મહત્વનું નથી, તમે એક મહેલમાં બેઠેલા છો કે સ્વર્ગમાં, પણ જો તમારી આંતરિક સ્થિતિ સારી નથી તો તે જરાય મહત્વનું નથી, ખરું છે કે નહીં? આ મન પરમાનંદનો સ્ત્રોત બની શક્યું હોત, પણ આ મન દુઃખનો સ્ત્રોત બની ગયું છે મોટાભાગના લોકો માટે. તણાવ, ચિંતા, હતાશા, શા માટે? તેને કેવી રીતે સંભાળવો તમે તે પણ જાણતા નથી, ખરું છે કે નહીં? જો તમારા જીવનમાં ફક્ત એક જ સમસ્યા છે, તમારું જીવન તમે વિચારો છો તેવી રીતે નથી થઈ રહ્યું, તે જ એક સમસ્યા છે. શું બીજી કોઈ સમસ્યા છે? તમારી આસપાસ કોઈ પણ 100% તમારા મુજબ નહીં વર્તે, ખરું ને? હા, કોઈ પણ તમારા મુજબ જીવતું નથી, તે ઠીક છે. સમસ્યા આ છે કે આ વ્યક્તિ તમારી રીતે નથી થઈ રહ્યો, તે સમસ્યા છે, નહીં કે? લોકોએ એવો નિષ્કર્ષ કાઢી લીધો છે કે તણાવ તમારા જીવનનો એક ભાગ છે. તણાવ તમારા જીવનનો એક ભાગ નથી, એ તો બસ એટલું જ છે કે તમે નથી જાણતા કે તમારું શરીર કઈ રીતે ચલાવવું, તમે નથી જાણતા કે તમારું મન કઈ રીતે ચલાવવું, તમે નથી જાણતા કે તમારી લાગણીઓ કે તમારી પ્રાણ ઉર્જા, બધું જ આકસ્મિક રીતે થઈ રહ્યું છે. એટલે જો વસ્તુઓ તમારા મુજબ થાય ત્યારે તમે દુનિયામાં સમજવાનું શરૂ કરી દીધું છે કે તમારે તે વસ્તુઓને એન્જિનિયર કરવી પડે છે. તમારા માટે પણ તે સાચું છે. તમારા માટે કોઈ ઇનર એન્જિનિયરિંગ કરવામાં આવેલું નથી, નહીં કે? તમે બસ આકસ્મિક રીતે જીવવાનો પ્રયત્ન કરી રહ્યા છો. હવે હું તમારી અંદર યોગ્ય પ્રકારની કેમિસ્ટ્રી ઉત્પન્ન કરવાની વાત કરી રહ્યો છું, જેથી શાંતિપૂર્ણ અને આનંદિત રહેવો તે તમારા માટે બસ કુદરતી જ હોય,